તો વડોદરામાં દેવ ડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના ગામોને અસર પહોંચી છે. દંગીવાડા, બંબોજ, નારણપુરા, પ્રયાગપુરા ગામોને અસર પહોંચી છે. દેવ ડેમના પાણી 6 ગામમાં ઘૂસી ગયા છે. નારણપુરા ગામ બેટમાં ફેરવાયું હોવાના દ્રશ્યો, તો ડભોઈથી વાઘોડિયાનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. કરાલીપુરાથી વાઘોડિયા જવાનો રસ્તો પણ બંધ કરવામાં આવ્યો છે. ઉપરવાસમાં વરસાદને લઈને દેવ ડેમ પોતાની મહત્તમ સપાટી વટાવી ચૂક્યું છે, જેને પગલે ગઈકાલે રાત્રિના 1 વાગ્યાથી દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને વાઘોડિયા, ડભોઈ તેમજ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેમાં ડભોઈ તાલુકાના 5 ગામોને પણ એલર્ટ કરી દેવાયા છે. ત્યારે દંગીવાડા, પ્રયાગપુરા, નારાયણપુરા, બંબો સહિતના ગામોમાં હાલ જે દેવ ડેમના પાણી ઘૂસી ગયા છે, જેની સીધી અસર જનજીવન પર થવા પામી છે. આ સીધા દ્રશ્યો છે, આ કોઈ નદી નથી, પરંતુ આ દેવ ડેમના પાણી છે ને, આ જે ગામનો વિસ્તાર છે, આ ગામની અંદર જે લોકો છે એ ઘૂંટણથમા પાણીથી અહીંયાથી જાય છે, એ આપ સ્પષ્ટપણે જોઈ શકો છો. સાથે સાથે અહીંયા એક વાર નહીં પરંતુ અનેક વખત દેવ ડેમમાંથી પાણી અહીં આવી પહોંચે છે ને, આજે ગ્રામજનો છે તેઓને અસર થતી હોય છે. હાલ આમ જોવા જઈએ તો આ દંગીવાડા જે ગામ ખાતે 24 કલાકની ટીમ ઊભી છે ને, આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે આ જે 2 લોકો જાય છે તે ઘૂંટણથમાં પાણી, એટલે કે ઘૂંટણથી પણ ઉપર પાણી છે, એટલે જે આ પાણીની સપાટી છે આપ જોઈ શકો છો કે કેટલી ભયજનક છે. અને આ ભયજનક સ્થિતિની અંદર આ ગામજનોને જે જવાનો વારો આવ્યો છે. હાલ જે તંત્રના જે મામલતદાર અને નાયબ કલેક્ટરના અધિકારીઓ છે તેઓએ ઘટના સ્થળ પર નિરીક્ષણ પણ કર્યું હતું, સાથે સાથે જે ગામો છે તે લોકોને એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. હાલ તો આ જે પાણી ઓસરવાની જે ગ્રામજનો છે એ રાહ જોઈ રહ્યા છે, પરંતુ આ જે પાણી ક્યારે ઓસરે છે. પરંતુ બીજી બાજુ જે ઢાંઢર નદી છે એ પોતાની મહત્તમ સપાટીમાં વટાવી ચૂકી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક ઢાંઢર નદી અને દેવ ડેમના પાણી આજે ડભોઈ તાલુકા અને વાઘોડિયા તાલુકાના જે લોકોને અસર થઈ છે, ત્યારે પાણી ક્યારે ઓસરે છે અને જનજીવન ફરી પાછું રાબેતા મુજબ ક્યારે ચાલુ થાય છે તે જોવાનું રહ્યું. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા.